અમેરિકા તરફી વલણ જે રીતનું નાટો તરફી વલણ જોવા મળી રહ્યું હતું એ રશિયા કોઈ સંજોગોમાં સાખી લે એમ નહોતું અને આ પરિસ્થિતિમાં અમેરિકાએ હું એવું માનું છું કે રશિયાને અંડર એસ્ટિમેટ કરવાની બહુ મોટી ભૂલ કરી છે. રશિયા જેવા એક રશિયા મહાસત્તા હતું અને છે એ સાબિત કરવાની પુટિને કોઈ તક જતી નથી કરી અને આ આજે ઇંગ્રેશન જે રીતનું અગ્રેશન પુટિને બતાવ્યું છે યુક્રેન તરફ, મને તો એવું લાગે છે કે આ અત્યારે ભલે વાતો એવી થઈ રહી હોય કે અમેરિકાના દબાવમાં અમેરિકાના દબાવમાં સમાવ યુક્રેન છે ને આત્મસમર્પણ નથી કરી રહ્યું. બાકી જે રીતના અપ્રત્યાશિત હુમલાઓ થયા છે અને એક પણ તમે જુઓ અત્યાર સુધીમાં યુક્રેન એક પણ હુમલો રશિયા પર નથી કરી શક્યું અત્યાર સુધીમાં. ધે હેવ બીન એટ ધ રિસીવિંગ એન્ડ. સૌથી પહેલા રશિયાએ શું કર્યું કે એમની આખી જે એર ડિફેન્સીસ હતી એને સપ્રેસ કરી દીધી, જામર્સ લગાવી દીધા. બીજી તરફ એના જે એવિએશનના જે જ્યાંથી એ લોકો એર અટેક કરી શકે એમ હતા રશિયામાં, એ બધા એરપોર્ટ અને એ બધી જગ્યાએ એમણે મિસાઇલો દાગી દીધી. એટલે આ બધી પરિસ્થિતિમાં યુક્રેન તરફથી કોઈ વળતો જવાબ જોવા નથી મળ્યો. બીજી તરફ એવું જોવા મળી રહ્યું છે કે યુક્રેનના સૈનિકો સમર્પણ કરી રહ્યા છે. યુક્રેનની અંદર પણ એવું કહેવાય છે 30-40% લોકો રશિયન બોલે છે, રશિયન લેંગ્વેજ બોલે છે, એમાંથી પણ અડધાથી વધારે લોકો રશિયાના સપોર્ટર્સ છે. એટલે મને લાગતું નથી કે આ રીતે સૈન્ય નબળાઈ વાળો દેશ કોઈ પણ રીતે, અને વ્યૂહાત્મક હંમેશા વ્યૂહાત્મક મહત્વ કોઈ પણ દેશનું બહુ મોટું રહેલું છે. એમાં જયારે યુક્રેનની વાત આવે તો રશિયા યુક્રેન આશા હતી કે નાટો અને યુએસ તરફથી મદદ મળશે પણ એ ના મળી અને ત્યારબાદનું જે પરિણામ છે કદાચ આપણે જોઈ રહ્યા છીએ. આપણી પાસે પણ પરત આવીશું. અત્યારે મારી સાથે લેફ્ટનન્ટ ડોક્ટર વિનોદ મીણા પણ જોડાયા છે. વિનોદજી, આપણી પાસેથી એ જાણવું છે કે આ જે પરિસ્થિતિ થઈ છે, આ જે સમાચાર આવ્યા, માર્કેટ ક્રેશ થવું, જે બેરલ છે તેલનો તેનો ભાવ $100ની ઉપર જતો રહ્યો છે, આની અસર દુનિયા ઉપર ખાસ કરીને ભારત અને ગુજરાત ઉપર કઈ રીતે જોઈ રહ્યા છો? આર્થિક કઈ રીતે નુકસાન થઈ શકે છે? સૌથી પ્રથમ ન્યૂઝ 18 ચેનલનો હું આભાર માનવા માંગુ છું અને જ્યારે મને વિષય નિષ્ણાત તરીકે, અર્થશાસ્ત્રના વિષય તરીકે બોલાવવામાં આવ્યો છે એટલે હું કોઈ રાજનીતિક ટિપ્પણી કરવા કરતાં હું આર્થિક અસરો, જે આપનો બહુ સટીક પ્રશ્ન છે, તેનો જવાબ આપીશ. આપણે સમજવું જોઈએ કે 1990ની એ ઘટના યાદ કરવી જોઈએ જ્યારે ઇરાક અને અમેરિકા વચ્ચેના ખાડી યુદ્ધમાં એક તરફ સદ્દામ હુસેન હતા અને એક તરફ જ્યોર્જ બુશ હતા અને તે અમેરિકા અને ગલ્ફ કન્ટ્રીના યુદ્ધના કારણે જે ઓપેક દેશો છે, ઓર્ગેનાઇઝેશન ઓફ પેટ્રોલિયમ એક્સપોર્ટિંગ કન્ટ્રીઝે એકદમથી ક્રૂડ ઓઇલના પ્રાઇસીસ વધારી દીધેલા અને તેના કારણે વિશ્વમાં આપણે ન ભૂલવું જોઈએ કે ભારત એ વિશ્વનો સૌથી વધારે ખનિજ તેલ આયાત કરતો દેશ છે. એટલે આપણા દેશની આબાદી અને આપણા દેશમાં જે વાહનો અને ખનિજ તેલની વપરાશ છે તે સંદર્ભમાં આપણા દેશમાં ઓચિંતા ખનિજ તેલોના ભાવ વધી જવાના કારણે 1991માં ભારત આર્થિક કટોકટીનો સામનો કરેલો અને તે સમયમાં આપણે વિશ્વ બેંક અને IMF પાસે જવું પડેલું અને તે લોકોના કારણે આપણા દેશમાં નવા આર્થિક સુધારા કરવા પર ભારતીય અર્થતંત્ર મજબૂર થયેલું. હવે વાત યુક્રેન અને રશિયાના આ વોરની કરીએ, એ ન ભૂલવું જોઈએ કે યુરોપિયન દેશો એ એક ફ્રોઝન એરિયા અને ખૂબ જ નીચા ટેમ્પરેચરમાં આવનારા ઘણા બધા દેશો છે અને તેમને હૂંફાળું રાખવાનું કામ એ રશિયા અને યુક્રેનથી મળતી આ જે કુદરતી ગેસ છે એના કારણે થાય છે. અને તે એ વીજળીના 70% જેટલી સપ્લાય રશિયા અને યુક્રેનની કુદરતી ગેસના કારણે થાય છે. હવે જો યુદ્ધ થાય અને આ કુદરતી ગેસની સપ્લાયમાં જો વિક્ષેપ પડે તો આ બધા જ દેશો કુદરતી ગેસના બીજા વિકલ્પ તરફ જુએ જ્યાંથી ભારત કુદરતી ગેસ લઈ રહ્યું છે. એનો અર્થ એ થયો કે વૈશ્વિક સ્તરે કુદરતી અને ખનિજ તેલની સપ્લાય પર આર્થિક કટોકટીના વાદળો મંડાય અને તેના કારણે ભારતને ફરી એકવાર આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે તેમ છે. બીજી બાજુ ભારત, તમે જાણો છો તેમ, હાલમાં જ કોરોનાની મહામંદીના દોરથી માંડ અર્થતંત્ર ગાડી પાટા પર આવેલી તેવામાં આ યુદ્ધના ભણકારા એ ભારતીય અર્થતંત્રને નસ્તે નાબૂદ કરી શકે છે અને આપણી ફોરેન રિઝર્વ જે છે એ ઘટી શકે છે. હાલમાં જ સમગ્ર ભારત એ કુદરતી અને ખનિજ તેલ, પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારાનો સામનો કરી ચૂક્યો છે અને આ સંજોગોમાં જો આ યુદ્ધ થયું તો ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ લગભગ 150 રૂપિયાને પાર થઈ શકે તેવી પૂરેપૂરી આશંકા છે. હવે આપણી પાસે આવું છું પરત. ધ્રુમિત પણ અમારી સાથે જોડાયા છે કે જો યુક્રેનથી છે ને, યુક્રેનમાં વિદ્યાર્થી તરીકે ત્યાં આગળ ગયા હતા. ધ્રુમિત, આપણે સાથે સવારે પણ વાતચીત થઈ હતી, પરિસ્થિતિ થોડી અંડર સર્વેલન્સની આપ વાત કરી રહ્યા હતા. હાલમાં શું જોવા મળી રહ્યું છે યુક્રેનમાં, શું અપડેટ મળી રહી છે યુક્રેનમાં? અપડેટમાં તો એવું છે કે અત્યારે જાણવામાં આવ્યું છે કે 4 બેલિસ્ટિક મિસાઇલ લોન્ચ આવી રહી છે યુક્રેન તરફ, એવું કઈ જાણવામાં આવી રહેલું છે અમને. અને વિદ્યાર્થીઓની શું પરિસ્થિતિ છે તે વિશે કોઈ જાણકારી? બેલારુસની બોર્ડર તરફથી વિદ્યાર્થીઓની શું પરિસ્થિતિ? વિદ્યાર્થીઓ અને એમ્બેસી તરફથી કહેવામાં આવ્યું છે કે પોતાની જે વિદ્યાર્થીઓ કીવમાં વિમાન માટે ગયા હતા અને ફસાયેલા છે તેઓ કીવમાં કોઈ
દોસ્ત હોય કે પછી કોઈ હોસ્ટેલ હોય ત્યાં રોકાય કે પછી ઇન્ડિયન એમ્બેસીને સંપર્ક કરે. ઠીક છે. અને તે લોકો પોતાની જૂની જગ્યાએ, એટલે જે લોકો લોકલ જગ્યાએ રહેતા હોય યુક્રેનમાં, ત્યાં પરત ફરી જાય. યુક્રેન તરફથી કાર્યવાહી જોવા નથી મળી, પરંતુ યુક્રેન સતત દાવો કરતું આવ્યું છે કે અમે રશિયાનું જેટ તોડી પાડ્યો, અમે હેલિકોપ્ટર તોડી પાડ્યા. એ પ્રયાસ થઈ રહ્યો છે કે યુક્રેન સાબિત કરવા માંગે છે કે અમે પાછા નહીં જઈએ. પરંતુ જે આશા નાટો પાસેથી હતી અથવા યુએસ પાસેથી આર્મીની, તે હજી કેમ જોવા નથી મળી રહી? કયા કારણો તેમ આપ જોઈ રહ્યા છો ઉત્પલજી? જયારે કોઈ પણ વોર થાય ત્યારે બંને કન્ટ્રીના યુનો આર્મ ફોર્સિસ જે હોય, વેન દે આર પિટેડ અગેન્સ્ટ ઈચ અધર, તો આ જાતની ઇન્ફોર્મેશન વોરફેર અને